गुड मॉर्निंग विद्यार्थी मित्रों, जो आपने आगळना लेक्चर में पुनरावर्तनની शुरुआत करी हती 16મા પીરિયડમાં। આજે આપણે 17મો પીરિયડ ભણવાના છીએ, જેમાં પુનરાવર્તનનો કયો પ્રશ્ન 2 ભણવાના છીએ। લેક્ચર 16માં તમે જે પુનરાવર્તન કરાવ્યું મે એ બધું તમે પાકું કરી રાખ્યું હશે એવી આશા રાખું છું, બરોબર। આજે આપણે પ્રશ્ન 2 ની શરૂઆત કરીએ। જુઓ, હવે અહીં પ્રશ્ન 2 આપેલો છે। ગમે તે એક વિષય પર નિબંધ લખો। આ ત્રણેય નિબંધ તમને મેં સમજાવ્યા છે, ભણાવ્યા છે, અને ગુજરાતી પણ સમજાવી દીધું છે। આપણે ત્રણ નિબંધ આ સેમેસ્ટરમાં ભણવામાં આવે છે। પહેલો છે માય ક્લાસરૂમ, ત્યાર પછી છે અ વિલેજ ફેર, અને ત્યાર પછી છે માય સેલ્ફ। આ ત્રણ નિબંધ છે એ તમને ફરીવાર હું સમજાવું છું, ચાલો એનું ધ્યાન આપીએ। આપણે જુઓ, અહીં પહેલો નિબંધ આપેલો છે માય ક્લાસરૂમ, આપણે ફરીવાર સમજીએ। પહેલા હું અંગ્રેજી વાંચું છું, એમાં ધ્યાન આપજો। I am in standard 5. My classroom is on the first floor. It is big and airy. The walls are pink and ceiling is white. There are 4 windows and 2 doors in my class. The doors and windows are brown. The floor is clean. ત્યાર પછી સેકન્ડ પેરેગ્રાફ આવે છે। There are 20 benches and desks in my classroom. There is a table and chair for the teacher. There is a cupboard too. There is a big blackboard. There are bulletin boards on the wall. There are pictures on it. આ રીતે અંગ્રેજી વાંચવાનું છે। જુઓ હવે પહેલી લાઈન થી, I am in standard 5. 5 એટલે પાંચમું, સ્ટાન્ડર્ડ એટલે ધોરણ, હું પાંચમા ધોરણમાં ભણું છું। My classroom is on the first floor. First એટલે પહેલો, floor એટલે માળ પર। મારો વર્ગખંડ જે છે એ પહેલા માળે છે। It is big and airy. Airy એટલે હવા ઉજાસ વાળું, big એટલે મોટું, તે મોટો અને હવા ઉજાસ વાળો છે। The walls are pink. Pink એટલે ગુલાબી, દિવાલ કેવા રંગની છે, ગુલાબી રંગની। હવે આપણે હિતુ વાળો જે પેરેગ્રાફ ભણો ને એ જ પેરેગ્રાફનો આમ આવશે। એની પણ દિવાલ કેવી હતી, પિંક, અને સીલિંગ વ્હાઈટ હતી। એન્ડ સીલિંગ ઇઝ વ્હાઈટ, સીલિંગ એટલે શું થશે, છત, વ્હાઈટ એટલે સફેદ, અને છત સફેદ રંગની છે। ધેર આર 4 વિન્ડોઝ એન્ડ 2 ડોર્સ ઇન માય ક્લાસ। 4 એટલે 4, વિન્ડોઝ એટલે બારી, 2 એટલે કેટલી થાય, 2, ડોર્સ એટલે દરવાજો અથવા તો બારણા। ત્યાં 4 બારીઓ અને 2 દરવાજા છે, ક્યાં, તો મારા ક્લાસમાં। ધ ડોર્સ એન્ડ વિન્ડોઝ આર બ્રાઉન, બ્રાઉન એટલે કેવો રંગ થશે, કથ્થાઈ। દરવાજાઓ અને બારીઓ જે છે એ કેવા રંગના છે, કથ્થાઈ રંગના છે। ધ ફ્લોર ઇઝ ક્લીન, ક્લીન એટલે સ્વચ્છ, અને ક્લીનનું વિરોધી શું થાય, ડર્ટી, ડર્ટી એટલે ગંદુ અથવા તો અસ્વચ્છ। તો માળ છે એ સ્વચ્છ છે। ત્યાર પછીના પેરેગ્રાફમાં આપણે શું લખીશું, ધેર આર 20 બેન્ચીસ, 20 એટલે 20, કેટલી, 20, બેન્ચીસ એટલે પાટલીઓ, એન્ડ ડેસ્ક, હવે જુઓ ટેબલ છે ને, ટેબલ એનો જ મેં તમને ગયા વખતે સમજાવ્યું હતું, પણ કે ટેબલનો બીજો અર્થ શું લખવાનો છે, ડેસ્ક, ડેસ્ક એટલે મેજ અથવા તો ટેબલ જ થાય। ઇન માય ક્લાસરૂમ, મારા વર્ગખંડમાં 20 પાટલીઓ અને 1 શું થાય, ટેબલ છે। There is a table and chair for the teacher. For એટલે માટે, ટીચર એટલે શું થાય, શિક્ષક, શિક્ષક માટે શું તે જોઈએ આપણે। ટેબલ અને ચેર એટલે શું થાય, ટેબલ અને ખુરશી છે એ કોના માટે છે, શિક્ષક માટે છે। There is a cupboard too. હવે જો આને કપબોર્ડ પણ તમે વાંચી શકો છો અને કબર્ડ પણ તમે વાંચી શકો છો। TOO એટલે અહીં બે, આ બેનો સ્પેલિંગ નથી, 2 એટલે શું થશે, પણ, ત્યાં કબાટ પણ છે। ધેર ઇઝ અ બિગ બ્લેકબોર્ડ, બ્લેકબોર્ડ એટલે કાળું પાટિયું અથવા તો તમે બ્લેકબોર્ડ પણ કહી શકો છો, બિગ એટલે શું થાય, મોટું, ત્યાં મોટું કાળું પાટિયું છે। ધેર આર બુલેટિન બોર્ડ્સ, મેં તમને કીધું હતું કે વર્ગખંડમાં બ્લેકબોર્ડની બાજુમાં હિતુવાળો ક્લાસરૂમ છે એનું ચિત્ર યાદ કરો, એની બાજુમાં આપણે એક ગ્રીન કલરનું બુલેટિન બોર્ડ હતું। હવે જો તમે શાળામાં ભણતા હોય તો તમને નોર્મલી બ્લુ કલરનું બુલેટિન બોર્ડ જોવા મળે કે જેના પર વિવિધ પ્રકારના દરરોજ ચિત્રોને લગાડવામાં આવે, તો એને શું કહેવાય, બુલેટિન બોર્ડ।
तो त्यां बुलेटिन बोर्ड दीवाल पर छे, ऑन ध वॉल एटले शुं थाय, दीवाल पर बुलेटिन बोर्ड छे। देर आर पिक्चर्स ऑन इट, पिक्चर्स एटले शुं थशे, चित्रो, तेना पर चित्रो लगावेला छे। तो माय क्लासरूम निबंध समझाई गयो हशे तमने। હવે જુઓ ત્યાર પછીનો નિબંધ છે અ વિલેજ ફેર। વિલેજ એટલે શું થાય, ગામડું, અને ફેર એટલે મેળો। ચાલો ગામડાના મેળા વિશે જોઈએ। આ પણ આપણે બક્ષીપુર નામનું ગામ હતું એમાં મેળો હતો ને, એને રિલેટેડ જ થોડું ઘણું આવશે। ધેર ઇઝ અ બિગ ક્રાઉડ એટ ધ વિલેજ ફેર, ધેર આર મેની સ્મોલ શોપ્સ, ધેર આર ટોય શોપ્સ એન્ડ ફ્રૂટ શોપ્સ, ધેર આર ટી સ્ટોલ્સ એન્ડ સ્નેક બાર્સ ટુ, there is a giant wheel and a merry-go-round, the children like them, there is a balloon man, a juggler and a rope rider at the village fair, all the people enjoy the fair। આટલું માત્ર ખૂબ નાનો છે પણ થોડો અઘરો નિબંધ છે, સ્પેલિંગ થોડા અઘરા છે। देर इज अ बिग, बिग એટલે શું થશે, મોટું, ક્રાઉડ એટલે ટોળું, એટ ધ વિલેજ ફેર, વિલેજ ફેર એટલે ગામડાનો મેળો, ગામડાના મેળામાં એક મોટું ટોળું છે। ધેર આર મેની સ્મોલ શોપ્સ, સ્મોલ એટલે કે નાની, અને શોપ્સ એટલે શું થશે, દુકાન, મેની એટલે ઘણી બધી, ત્યાં ઘણી બધી નાની દુકાનો છે। તો ચાલો આપણે જોઈએ કઈ કઈ દુકાનો છે। ધેર આર ટોય શોપ્સ એન્ડ ફ્રૂટ શોપ્સ, ટોય એટલે રમકડાની, બરોબર, ટોય શોપ્સ એટલે શું થશે, રમકડાની દુકાન, ફ્રૂટ શોપ્સ એટલે ફળોની દુકાન, ત્યાં રમકડાની દુકાન અને ફળોની દુકાન છે। ધેર આર ટી સ્ટોલ્સ એન્ડ સ્નેક બાર્સ ટુ, ટી સ્ટોલ્સ એટલે શું થશે, ચાની દુકાન, એન્ડ એટલે, અને સ્નેક બાર્સ એટલે નાસ્તાની દુકાન, સ્નેક બાર્સ એટલે શું થશે, નાસ્તાની દુકાન, અને આ ટુ આવે ત્યારે આપણે શું બોલીએ છીએ, પણ, ત્યાં ચાની દુકાન અને નાસ્તાની દુકાન પણ છે। There is a giant wheel and a merry-go-round. હવે આના વિશે તો તમને બહુ સારી સમજ છે, વારંવાર આવે છે। જાયન્ટ વ્હીલ એટલે શું થાય, મોટું ચકડોળ, એન્ડ મેરીગોરાઉન્ડ, મેરીગોરાઉન્ડ એટલે શું થશે, નાની ચકરડી। આપણે જોયું હતું ને કે જાયન્ટ વ્હીલ છે એ હ્યુઝ હતું એટલે કે ખૂબ વિશાળ હતું, જ્યારે મેરીગોરાઉન્ડ છે એ સ્મોલ હતું એટલે કેવું હતું, નાનું હતું। ધ ચિલ્ડ્રન લાઈક ધેમ, લાઈક એટલે ગમવું, ચિલ્ડ્રન એટલે શું થાય, બાળકો, બાળકોને તે ગમે છે, શું ગમે છે, તો જાયન્ટ વ્હીલ અને મેરીગોરાઉન્ડ એ બંને કોને ગમે છે, બાળકોને। ધેર ઇઝ અ બલૂન મેન, અ જગલર એન્ડ અ રોપ રાઇડર એટ ધ વિલેજ ફેર, ગામડાના મેળામાં બલૂન મેન એટલે કે ફુગાવાળો, અ જગલર, જગલર એટલે જાદુગર, એન્ડ અ રોપ રાઇડર, રોપ રાઇડર એટલે શું થશે, દોરી પર ખેલ બતાવનાર હોય ને એને રોપ રાઇડર કહેવાય। તમે જોયું હશે મેળામાં કે અમુક, આપણે પાઠમાં જ જોયું હતું કે એક છોકરી છે દોરડા પર બાંબુ એટલે કે લાંબી વાંસની લાકડી હાથમાં લઈ અને ખેલ બતાવતી હતી, હતી ને, એને કહેવાય નટ અથવા તો બજાણીઓ પણ તમે કહી શકો છો। તો મેળામાં ફુગાવાળો, જાદુગર અને નટ પણ છે। ઓલ ધ પીપલ, પીપલ એટલે કે લોકો, ઓલ એટલે બધા, એન્જોય એટલે મજા કરવી અથવા મજા માણવી, ધ ફેર, ફેર એટલે શું થાય, મેળો, બધા જ લોકો મેળાની મજા લઈ રહ્યા છે। ચાલો વિલેજ ફેર વિશે પણ ખબર પડી ગઈ હશે, તો આગળનો નિબંધ આપણે જોઈએ। માય સેલ્ફ, માય સેલ્ફ એટલે શું થાય, મારો પરિચય। હવે જો આમાં હજી પણ ઘણા બધા વિદ્યાર્થી ભૂલ કરે છે, મેં અહીં ગુજરાતી શબ્દમાં જો તમને લખેલું છે ને, તો આપણે જ્યારે નિબંધ લખવા આપીએ ને ત્યારે બધા બાળકો છે ને અહીં પોતાનું ગુજરાતી જ લખી આવે છે। એક્ઝામ્પલ તરીકે વિદ્યાર્થીનું નામ, પિતાનું નામ, માતાનું નામ, બહેનનું નામ, આવું બધું લખેલું તો બેઠે બેઠે એવું જ લખી નાખે છે, આવું કરવાનું નથી। વિદ્યાર્થીનું નામ છે તો પોતાનું નામ અંગ્રેજીમાં લખાવવું જોઈએ, આવું મેં તમને અગાઉ પણ શીખવાડેલું છે, છતાં પણ તમે ભૂલ કરો છો, એક્ઝામમાં જો આના માર્ક્સ હું કાપી લઈશ આવું કરેલું છે તો। હવે જો શું છે, આઈ એમ અ બોય અથવા તો ગર્લ, જો તમે છોકરો છો તો તમે શું લખશો, આઈ એમ અ બોય, છોકરી છો તો શું લખશો, આઈ એમ અ ગર્લ, હું છોકરો છું, હું છોકરી છું। તો ત્યારબાદ જુઓ, માય નેમ ઇઝ, અહીં ખાલી જગ્યા આપી છે કે મારું નામ આ છે, ધારો કે રૂહી નામ છે, તો મારું નામ રૂહી છે, તો અહીં રૂહીનો સ્પેલિંગ આવવો જોઈએ, રૂહીનો સ્પેલિંગ શું છે, આર યુ એચ આઈ, મારું નામ રૂહી છે। આઈ એમ ટેન
યર્સ ઓલ્ડ, 10 એટલે 10 વર્ષની, હું કેટલા વર્ષની છું, 10 વર્ષની છું. આઈ એમ સ્ટ્રોંગ એન્ડ હેલ્ધી, સ્ટ્રોંગ એટલે મજબૂત અથવા તો શક્તિશાળી, અને હેલ્ધી એટલે શું થશે, તંદુરસ્ત. હું મજબૂત અને તંદુરસ્ત છું. આઈ ગો ટુ સ્કૂલ, સ્કૂલ એટલે શાળાએ, ગો એટલે જવું, હું શાળાએ જાઉં છું. આઈ એમ ઇન સ્ટાન્ડર્ડ 5 એટલે કેટલામું ધોરણ થશે, પાંચમું, સ્ટાન્ડર્ડ એટલે ધોરણ, હું પાંચમા ધોરણમાં ભણું છું. માય ફાધર્સ નેમ ઇઝ, ખાલી જગ્યા, હવે જો અહીં પિતાનું નામ લખો તો તમારે પોતાના પપ્પાનું નામ અંગ્રેજીમાં ફરજિયાત લખવાનું છે. મારા પિતાનું નામ, ધારો કે રમેશભાઈ હોય તો અહીં રમેશભાઈનો સ્પેલિંગ લખવાનો છે, આર એ એમ ઈ એસ એચ બી એચ એ આઈ, આવું લખવાનું છે. મારા પિતાનું નામ રમેશભાઈ છે. હી ઇઝ ડોક્ટર, પહેલાં તો પિતાનું નામ લખવાનું, પછી પિતા શું વ્યવસાય કરે છે તે લખવાનો છે. તે ડોક્ટર છે અથવા તો ડાક્ટર છે એવું કહો તો પણ ચાલે. માય મધર્સ નેમ ઇઝ, ખાલી જગ્યા, હવે જો અહીં મીનાબેન હોય તો અહીં મીનાબેનનો સ્પેલિંગ લખાવો જોઈએ, તો મીનાબેનનો સ્પેલિંગ કેમ થશે, એમ ડબલ ઈ એન એ બી ઈ એન. મારી માતાનું નામ મીનાબેન છે, બધાએ પોતાની માતાનું નામ લખવાનું છે. શી વર્ક્સ ઇન ધ હાઉસ, વર્ક એટલે કામ કરવું, હાઉસ એટલે ઘરમાં, તેણી ઘરમાં કામ કરે છે. હવે મેં કીધું તો કોઈની માતા શિક્ષક હોય તો તે લખી શકે છે કે શી ઇઝ ટીચર, આવું લખી શકે છે. માય સિસ્ટર્સ નેમ ઇઝ, ખાલી જગ્યા, મારી બહેનનું નામ, હવે અહીં પોતાની બહેનનું નામ, ધારો કે બહેનનું નામ રિંકલ છે તો એ શું સ્પેલિંગ લખશે, આર આઈ એન કે એ એલ, આવું લખશે રિંકલ, મારી બહેનનું નામ રિંકલ છે. શી ઇઝ 1 યર્સ ઓલ્ડ, તેણી 1 વર્ષની છે, કેટલા વર્ષની છે, 1 વર્ષની. આઈ લાઈક ટુ પ્લે ક્રિકેટ એન્ડ ચેસ, લાઈક એટલે પસંદ છે, પ્લે એટલે શું થાય, રમવું, તો મને શું રમવું પસંદ છે, જુઓ ક્રિકેટ અને ચેસ, મને ક્રિકેટ અને ચેસ રમવું ગમે છે. આ ત્રણે ત્રણ નિબંધ સમજમાં આવી ગયા, બીજી વાર સમજાવ્યા છે, આમાં ભૂલ કરવાની નથી. ત્રણમાંથી તમને જે પાકો આવડે ને પહેલાં એકદમ પાકો કરી લેવાનો, કોઈ પણ 2 નિબંધ તો ફરજિયાત પાકા કરવાના છે, અને એક્ઝામમાં ફરજિયાત નિબંધ આવે છે. જુઓ હવે ત્યાર પછી બ જોઈએ, પ્રશ્ન 2નો. ખરા વિધાનો સામે ટ્રુ લખો અને ટ્રુ વંચાય ટી આર યુ ઈ, અને ખોટા વિધાનો સામે ફોલ્સ લખો, એફ એ એલ એસ ઈ, એટલે આને શું કહેવાય, ફોલ્સ, ફોલ્સ એટલે ખોટું. ખરા ખોટા પૂછવામાં આવે ત્યારે નિશાની કરવાની નથી, પણ ટ્રુ અને ફોલ્સ લખવાનું છે. તો જોઈએ, ચાલો પહેલેથી પહેલું છે, ધ પિક્ચર્સ આર ઓન ધ વોલ. હવે જુઓ ખરો ખોટો તમારી સામે આવે છે એટલે તમારે પહેલાં ધ્યાનપૂર્વક એને વાંચવાનું છે અને યાદ કરવાનું છે કે આ ખરું ખોટું જે છે એ કયા પાઠમાં અથવા તો કઈ સ્ટોરીમાં આવે છે. તો પહેલું ખરું ખોટું છે તો હું તમને યાદ કરાવું, હિતુસ ક્લાસરૂમ વાળો જે પાઠ છે એનું છે. અહીં એવું કીધું છે કે ચિત્રો છે એ દિવાલ પર હતા, તો દિવાલ પર ન હતા, ક્યાં હતા, બુલેટિન બોર્ડ પર હતા, એટલા માટે આ વિધાન ખોટું છે. અને ખોટું હોય તો શું લખી શકીએ આપણે, ફોલ્સ, એફ એ એલ એસ ઈ, આવો સ્પેલિંગ લખવાનો છે. બીજું જોઈએ, હિતુસ ક્લાસરૂમ ઇઝ સ્મોલ, સ્મોલ એટલે નાનો. આપણને બધાને ખબર છે હિતુનો વર્ગખંડ કેવો છે, મોટો છે, પણ અહીં સ્મોલ આપ્યું છે એટલે આ પણ વિધાન કેવું છે, ખોટું, એટલા માટે ફોલ્સ. ત્યારબાદ જુઓ, ધેર આર સ્ટોરી બુક્સ ઇન ધ કબર્ડ, કબર્ડ એટલે કબાટમાં, કબાટમાં વાર્તાની ચોપડીઓ હતી, તો આપણે એક રાઈટ જ છે, વાર્તાની ચોપડીઓ કબાટમાં જ હતી, એટલા માટે ટી આર યુ ઈ, ટ્રુ, સાચું વિધાન છે. ધ બુલેટિન બોર્ડ ઇઝ ગ્રીન, બુલેટિન બોર્ડનો રંગ કેવો હતો, ગ્રીન જ હતો, એટલા માટે આ વિધાન પણ કેવું છે, રાઈટ છે, એટલા માટે ટ્રુ. હિતુ ઇઝ ઓન ધ ફર્સ્ટ બેન્ચ, હિતુ પહેલી પાટલી પર બેઠો હતો, રાઈટ છે, ખરું, એટલા માટે શું લખવાનું છે, ટ્રુ. ધેર ઇઝ 1 વિન્ડો ઇન ધ રૂમ, અહીં શું કીધું છે, ઓરડામાં 1 બારી હતી, પણ આપણને ખબર છે વર્ગખંડમાં કેટલી બારી હતી, 2 હતી, અહીં 1 આપ્યું છે એટલા માટે શું લખવાનું છે, ફોલ્સ. ઇટ ઇઝ એન ઇંગ્લિશ બુક, હવે આ શેની વાત કરે છે, જુઓ ઇંગ્લિશ બુક ન હતી, કારણ કે શિક્ષક ઊભા હતા, તેની પાસે ટેબલ હતું અને ટેબલ પર બુક હતી, એ જાડી બુક હતી, અને જાડી બુક કઈ હતી, ડિક્શનરી,
डिक्शनरी ने गुजराती में शू कहवाय पण तमने खबर छे शब्दकोश। तो अहीं इंग्लिश बुक आप्युं छे एटला माटे खोटू, एटला माटे शुं आवशे फॉल्स। पहला समझवानुं खरुं खोटू, पछी ट्रू अने फॉल्स लखवानुं। There is a cupboard near the blackboard. कबाड़ छे ए काळा पाटियानी नजीक हतो, साची बाबत छे, ट्रू। The doors are brown. आपणने खबर छे दरवाजा बारी बधानो रंग केवो हतो, ब्राउन, ए पण साचुं छे, ट्रू। The ceiling is pink. छतनो रंग सफेद हतो पण अहीं केवुं कीधुं छे, पिंक, पिंक एटले गुलाबी, तो आ खोटुं छे एटला माटे फॉल्स। સ્પેલિંગ આવડવા જોઈએ ટ્રુ અને ફોલ્સ ના। ધેર ઇઝ અ ડિક્શનરી ઓન ધ ટેબલ, આ શેનો સ્પેલિંગ છે, ડિક્શનરી, આ રાઈટ વસ્તુ છે, ટેબલ પર ડિક્શનરી જ હતી એટલા માટે અહીં શું લખશો આપણે, ટ્રુ। ચાલો ત્યારબાદ આગળ જોઈએ, હવે જુઓ અહીં બારમું છે, અ મેરીગો રાઉન્ડ ઇઝ યુઝ, મેરીગો રાઉન્ડ એટલે કે નાની ચકરડી, નાની ચકરડી ખૂબ વિશાળ હતી, તો ખોટું છે, મેરીગો રાઉન્ડ સ્મોલ હતું એટલા માટે ફોલ્સ। ત્યારબાદ જુઓ, એન આઈસ્ક્રીમ સ્ટોલ ઇઝ અંડર ધ ટ્રી, આઈસ્ક્રીમની દુકાન છે એ વૃક્ષ નીચે હતી, રાઈટ છે એટલા માટે ટ્રુ। ધેર ઇઝ અ રોપ ઇન હર હેન્ડ, હર મેં કીધું તું છોકરી માટે, આ ખરું ખોટું કઈ રીતે સમજવાનું, તો છોકરીના હાથમાં દોરડું હતું, તો સાચું છે કે ખોટું છે, ખોટું છે, કારણ કે છોકરીના હાથમાં શું હતું, વાંસની લાકડી હતી એટલા માટે શું આવશે, ફોલ્સ। ધેર ઇઝ અ જગલર ઇન ધ ફેર, મેળામાં જાદુગર હતો, સાચી બાબત છે એટલા માટે શું આવશે, ટ્રુ। રહીમ ઇઝ ઇન સ્ટાન્ડર્ડ ફોર, તો આ ખોટું છે, કારણ કે રહીમ, આપણે વાર્તામાં જોયું કે રાની અને રહીમ બે પાત્ર હતા, એમાં રહીમ જે છે એ પાંચમા ધોરણમાં ભણતો હતો, જ્યારે રાની છે એ પાંચ વર્ષની હતી, આ બંને વસ્તુ યાદ રાખવાની। અહીં કીધું છે સ્ટાન્ડર્ડ ફોર, જો ફાઇવ કે ને તો સાચું લખવાનું, પણ ફોર છે એટલા માટે શું લખશું, ખોટું। ધ ફેર ઇઝ ઓન ધ રિવર બેન્ક, રિવર બેન્ક એટલે કે નદી કિનારે, મેળો નદી કિનારે જ હતો એટલા માટે ત્યાં ટ્રુ। There is a circus in the village. ગામડામાં સર્કસ હતું, તો ના, શું હતું, મેળો હતો એટલા માટે ફોલ્સ। The rope walker is on the rope. દોરી પર ખેલ બતાવનાર હતો એ દોરડા પર હતો, સાચું છે એટલા માટે શું લખશું, ટ્રુ। રાની ઇઝ ફાઇવ યર્સ ઓલ્ડ, રાની પાંચ વર્ષની હતી, આ પણ સાચું છે એટલા માટે શું લખશું, ટ્રુ। ધ જાયન્ટ વ્હીલ ઇઝ યુઝ, મોટું ચકડોળ ખૂબ વિશાળ હતું, સાચું છે, ટ્રુ। હવે જુઓ કાચબો અને સસલાની વાર્તા વાળું, એવું ધ ટોર્ટોઇસ વોન ધ રેસ, કાચબો રેસ જીતી ગયો, ખરી બાબત છે એટલા માટે શું લખવાનું છે, ટ્રુ। ધ હેર બીકમ લાઈક અ બોલ, હવે જો લાઈક અ બોલ એટલે દડા જેવું પણ દેખાવા લાગ્યું હતું કાચબો, પણ અહીં હેર એટલે સસલું કીધું છે એટલા માટે આ વાક્ય કેવું છે, ખોટું। જો અહીં હેરની જગ્યાએ ટોર્ટોઇસ આપ્યું હોય તો આપણે ટ્રુ લખવાનું। ધ હેર રન ફાસ્ટ, સસલું ઝડપથી દોડતું હતું, સાચી બાબત છે એટલા માટે ટ્રુ। ધ હેર એન્ડ ધ ટોર્ટોઇસ લીવડ ઇન અહેમદાબાદ, સસલું અને કાચબો અહેમદાબાદમાં રહેતો હતો, ખોટી બાબત છે, ક્યાં રહેતા હતા, જંગલમાં એટલા માટે શું આવશે, ફોલ્સ। ચાલો ખરા ખોટા સમજાઈ ગયા, અહીં આપણો પ્રશ્ન બે પૂરો થાય છે।